નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે જાણી લઈએ તો સમાચાર નંબર 1 વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસથી વરસાદે ગુજરાતમાં વિરામ લીધો છે, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. આગામી 5 દિવસ ગુજરાતમાં સામાન્ય વરસાદ થવાની સંભાવના હોવાનું જણાવ્યું છે. જો કે આગામી 24 કલાકમાં ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયો વરસાદ પડે તેવી હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો સિલાઈ મશીનને લઈને આવ્યા સારા સમાચાર. ગુજરાતની મહિલાઓને સ્વનિર્ભર બનાવવા સરકાર તરફથી ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવતા હતા, પરંતુ હવે મહિલાઓ પોતાની જાતે જ સારી કંપનીના મશીનો ખરીદી શકે તે માટે હવેથી મહિલાઓના ખાતામાં 17,000 રૂપિયા સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. આ માટે india.governor.in પર ફોર્મ ડાઉનલોડ કરી જિલ્લા કલ્યાણ કચેરીમાં જમા કરાવવાનું રહેશે. આ માટે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, જન્મ તારીખનો દાખલો, આવકનો દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને બેંક પાસબુક વગેરે જેવા ડોક્યુમેન્ટની જરૂરિયાત પડશે. આગળ વાત કરીએ તો સરદાર સરોવર ડેમની જળ સપાટીમાં વધારો થયો છે. ડેમની જળ સપાટી 136.71 મીટરે પહોંચી છે. નર્મદા ડેમમાં 81,391 કેપ્સ્યુલ પાણીની આવક છે, જ્યારે ડેમના 23 દરવાજા 0.30 મીટર ખોલવામાં આવ્યા છે. ચીન અને અમેરિકા જેવા મોટા દેશોમાં દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ હોવાથી કપાસનું ઉત્પાદન વિશ્વ લેવલે ઘટે તેવી ધારણા છે. જ્યારે આ વર્ષે ખેડૂતોને કપાસના બજાર ભાવ ઊંચામાં ઊંચા મળે તેવી પૂરી શક્યતા ગણી શકાય. જ્યારે હાલમાં માર્કેટ યાર્ડમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. કપાસની આવક ચાલુ થઈ ગઈ છે અને ભાવ પણ 2500 જેવા બોલાઈ રહ્યા છે. જો દર્શક મિત્રો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો બીજા ભાઈઓને મોકલવા વિનંતી. લાઇક આપજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.